ગોલો છે અમારો સ્પેશિયલ ગયા વર્ષનો ટોપ સિઝનની અંદર અમદાવાદ, રાજકોટ બધી જગ્યાએ બહુ સરસ ચાલ્યો છે અને એક નંબર ઉપર આ અમારો સેલ હતું આ ગોલાનું. એટલે રજવાડી બધે રજવાડી ગોલો એટલે સુરતમાં એમ કે રજવાડી ગોલો એટલે ડ્રાયફ્રૂટ ગોલો, પણ એકચ્યુઅલી અમારો રજવાડી ગોલો એટલે રજવાડી એક ફ્લેવર અમે લોકોએ લોન્ચ કરી છે અને બહુ સરસ ગોલો બધી. આની અંદર 3 ફ્લેવરનું કોમ્બિનેશન છે, રિયલ પાઇનેપલ, બટરસ્કોચ, કાચી કેરી. બરાબર. પછી આવે છે અમારી માવાની રબડી છે. માવો અમે પોતે પ્રોડક્ટ કરીને બનાવીએ છીએ રાજકોટની અંદર, બધું અમારી ફેક્ટરી ત્યાં બધું અમે પ્રોડક્ટ કરીએ છીએ. બરાબર. ત્યાર પછી આની ઉપર આવશે માવો. આ માવો અમે ડ્રાય કરીને રાખીએ છીએ કે જેથી કરીને કોઈ પણ લોકોને ગળામાં ગોલો ચોટો આવે, ગળું ખરાબ થાય કે ફ્લેવરથી ક્યારે બી કાંઈ પણ અમારી વસ્તુથી ગળું ખરાબ કોઈનું નહીં થાય. બીજી વસ્તુ કે અમે 5 મહિનાના બાળકને ગોલો ખવડાવવાની ગેરંટી આપીએ છીએ કે એનું ગળું ખરાબ નહીં થાય. ત્રીજી વસ્તુ કે કપડામાં પણ ડાઘ પડ્યો તો પાણીમાં પલાળો એટલે ડાઘ નીકળી જશે. અમારી માસ્ટરી છે. અને આ છે ક્રીમ. આવું ક્રીમ તમને આખા સુરતમાં ક્યાંય ન મળે. રાજકોટથી હવે બધું આ ફ્રેશ ક્રીમ અમારે આવે છે બધું, અને બધું પ્રોડક્ટ અમારી ફેક્ટરીમાં આનું પ્રોડક્ટ બધું થાય, પ્રોસેસ થાય, બધું કરી અને એક જ જિંદગીમાં શીખ્યા છે કે ગ્રાહકને સારી વસ્તુ દેવી છે અને પ્રીમિયમ ક્વોલિટી એકદમ આપીએ છીએ. બરાબર. ત્યાર પછી તમે કોઈ પણ જગ્યાએ જાશો એટલે તમને ડ્રાયફ્રૂટની અંદર એવું થશે કે ડ્રાયફ્રૂટ નાખીને આપશે. તો ત્યારે અમારી એક સિસ્ટમ એવી છે કે ડ્રાયફ્રૂટ અમે નાખી નથી આપતા, પણ અમે ડ્રાયફ્રૂટનું આ ટાઈપનું અમારું પાઉચ છે. આ પાઉચ એક ગોલાની અંદર અમે આપી દઈએ કસ્ટમર, એટલે કસ્ટમર હાથે નાખી દે. આપણો વિડીયો શૂટ થાય છે તો મને મોકો મળ્યો છે ડ્રાયફ્રૂટ નાખવાનો, તો મોકો હું આપીશ. બરાબર છે. બીજી વસ્તુ કે આ ફ્લેવર અમારી કાચી કેરીની ઉપર અમે છાટ અમે આપીએ છીએ આવી રીતે. એટલે ગોલો એકદમ કલરફુલ લાગે, ટેસ્ટી લાગે, બહુ મજા આવે. ગ્રાહકને અમને બી મજા આવે છે. અમારી પાસે ગ્રાહક આવે છે કેમ કે 2 હાથે તાલી પડે, એક હાથે કોઈ દિવસ ન પડે. એ તાલી એટલે માટે એવી સરસ પડે કે એક હાથે પડે તો મને જ મજા આવે, તો 2 હાથે પડે તો મારા ગ્રાહકને બી ખાવાની મજા આવે ને મને વેચવાની બી મજા આવે. પછી બીજું અમે આ ડ્રાયફ્રૂટ અમે આવી રીતે કસ્ટમરને આપીએ. એટલે કસ્ટમર ઘણા એમ કે તમે ક્રીમની એક ડ્રાયફ્રૂટ ગોલો દો, 2 ગોલાનું ડ્રાયફ્રૂટ અમે 1 ગોલાની અંદર નાખીએ છીએ. અને ડ્રાયફ્રૂટની અંદર તળેલા કાજુ, બદામ 2 જ વસ્તુ આપીએ છીએ. અને તળેલા કાજુની અંદર જે ઘીમાં અમે કાજુ તળીએ છીએ, ઘી અમે પોતે બનાવીએ છીએ. બરાબર. જિંદગીની અંદર એક જ વસ્તુ શીખે છે, જેમ બધા એમ કે ભગવાનને ખરાબ વસ્તુ ન દેવાય, તો ગ્રાહક ઈ ભગવાન છે, તો આપણા ગ્રાહકને ખરાબ વસ્તુ ન દેવાય. થેન્ક યુ. સ્પૂનનું ચલણ છે ડિસ્પોઝેબલ ઉપર. અત્યારે પ્લાસ્ટિકની સ્પૂન ઉપર બેન્ડ આવી છે, તો અમારા પાસે વિકલ્પ છે કે લાકડાની સ્પૂન. તો લાકડાની સ્પૂનથી અમારા કસ્ટમરને ગોલું ખાવાની મજા નથી આવતી. એના માટે અમે સ્ટીલની સ્પૂન યુઝ કરીએ છીએ. તો સ્ટીલની સ્પૂનની અંદર ઇસ્યુ થતા કે અત્યારે ઘણી વખત સમજી લો કોચમાં કોરોના આવ્યો, બીજું ક્યારે કાંઈ પણ થાય, તો અમે એના માટે થઈને બજાજ કંપનીનું અમે મશીન રાખ્યું છે ત્યાં. બરાબર. સેનિટાઈઝર કરીને અમે સ્પૂન આપીએ છીએ. પહેલાં એકવાર નિર્માના પાણીથી ધોઈ સ્પૂન ક્લીન કરીને ત્યાર પછી સેનિટાઈઝ કરીને અમે આપીએ છીએ. સાહેબ, આ બિઝનેસની અંદર 7 વર્ષનો ત્યારથી ઘોડીવાળી સોડા વેચીને અહીંયા સુધી પહોંચ્યો છું. અને 1990માં ગોલા ચાલુ કર્યા. ત્યારે ગોલાથી લોકો બહુ કરતા, પછી અમે ડિસ્પોઝેબલ ડીશો હાથે ચાલુ કરી અને સારામાં સારી ક્વોલિટી આપીને લોકોને અમે ગોલા તરફ વાળ્યા. બરાબર. આ 33 વર્ષથી ગોલાની અંદર અમને ગ્રાહકનો એટલો બધો રિસ્પોન્સ મળ્યો તો અમને બી એમ થાય છે કે અમે અમારા કસ્ટમરને કાંઈ નવું દે. બરાબર. અમારી મેઇન બ્રાન્ચ રાજકોટ છે, કાલાવાડ રોડ ઉપર. બીજી અમદાવાદમાં અમારી 3 બ્રાન્ચો છે, સુરતમાં 2 બ્રાન્ચ છે, એક મોરબીની અંદર બ્રાન્ચ છે. આ બધા અમારા ગ્રાહકોની કૃપા અમારી ઉપર વરસે છે અને અમે બધી બ્રાન્ચો કરીએ છીએ અને બધા ગ્રાહકનો અમને ઘણો સપોર્ટ મળે છે. એના માટે થેન્ક યુ. જ્યારે અમારે રાજકોટની અંદર કોઈ ભાઈ આંખે પાટા બાંધી અને ગોલા બનાવવાનો અમારા સનને વિચાર આવ્યો. મેં કીધું કેમ ભાઈ તને એવો વિચાર આવ્યો? તો કે આંખે રૂમાલ બાંધીને વાળ કાપે તો પપ્પા હું ગોલાને બનાવી શકું. મેં તું ગોલા બનાવી જ શક. મેં કીધું તો એને મેં થોડી ટ્રેનિંગ આપીને લિમ્કા બુકમાં એને મેં કીધું કે ભાઈ તું કર. તો આંખે રૂમાલ બાંધીને 1 મિનિટમાં 8 ગોલા બનાવ્યા. ત્યાર પછી આંખે રૂમાલ બાંધ્યા વગર 1 મિનિટમાં 12 ગોલા બનાવ્યા. મેજિશિયન કેલાલ મારી શોપ પર આવીને મારા સનને કીધું કે મારે તારે કળા જોવી છે. તો મારી એને કળા જોઈને મેજિશિયન કેલાલ એને કીધું કે નહીં, ખરેખર તને કુદરતી બક્ષિસ છે ને તું લિમ્કા બુકમાં આવ્યો છે, એના માટે એ કહે તને ધન્યવાદ, કોંગ્રેચ્યુલેશન આપ્યા. ત્યાર પછી રેડ એફએમ કે થપ્પા નંબર 1 અમે આવ્યા. બરોબર. ત્યારે 10 કેટેગરીમાં જેટલા વોટ મળ્યા એટલા ખાલી ભવાની ગોલાને વોટ મળ્યા છે એટલા બધા. અને અમારા ગ્રાહકનો અમારી ઉપર એટલો પ્રેમ છે કે અમારા ગ્રાહક સાથે ગ્રાહક જેવું જે ઘરના રિલેશન હોય ને એ ટાઈપ અમે રહીએ છીએ ગ્રાહક સાથે. એ ચલી ગઈ ચમ્મચ. શું કહે સાહેબ, બરોબર છે?